Hello everyone. Let us continue our unit which is the database system architecture. In previous lectures we have covered some of the topic of this unit. Those were the schema, subschema and instance. Then we have seen the three-level ANSI Spark database architecture, and then we have seen the advantages of three-tier architecture. Further, we have also seen the mapping between all these three levels. And then we have seen the database system architecture, various components of database system. And then we have seen the function and services of DBMS. Today we will start with the data models. Let us start this topic, data models. Data model is a collection of data, data relationships, data semantics, consistency control or structure of a database. ડેટા મોડેલ જે છે એની અંદર આપણે ડેટા વચ્ચેની રિલેશનશિપ, ડેટા સેમેન્ટિક્સ, બરાબર, એના મિનિંગ્સ હોય, એના યુસેજીસ હોય, પછી કન્સિસ્ટન્સી કંટ્રોલ, આપણે ડેટામાં કન્સિસ્ટન્ટી મેન્ટેન કરવા માટે કયા કયા કંટ્રોલ્સ યુઝ કરી શકીએ છીએ, ઓર ધ સ્ટ્રક્ચર ઓફ ડેટાબેઝ. આ બધી વસ્તુને આપણે જ્યારે કમ્બાઈન કરીએ છીએ એને આપણે કહીએ છીએ ડેટા મોડેલ. આપણે જ્યારે પણ ડેટાબેઝ બનાવવાનો હોય, મીન્સ કે એમાં આપણે વેરિયસ ટેબલ્સ ઓર બધી જ વસ્તુ જ્યારે ક્રિએટ કરવાની હોય તો સૌથી પહેલાં આપણે એક મોડેલ ફિક્સ કરીએ છીએ કે એ બધા ડેટા, એની રિલેશનશિપ્સ છે કે સેમેન્ટિક્સ છે, એને આપણે કેવી રીતે અરેન્જ કરશું. તો એના માટે વેરિયસ મોડેલ્સ આપેલા છે. તો there are three types of model. The first is record based model, then object based, and then we have physical data model. આપણે વન બાય વન આ બધા મોડેલ જે છે ફર્ધર સ્ટડી કરશું. તો ફર્સ્ટ ઇઝ રેકોર્ડ બેઝડ મોડેલ. એની અંદર સબ થ્રી મોડેલ્સ પણ છે: hierarchical model, network model and relational model. Three types of record based data models are available. Then in object based data models, there are two models are available in object based data model. The first is entity relationship model and another one is object oriented model, and the last one is physical data model. So we will see these models one by one. The first is hierarchical model data model, which is in record based data model. In this model, the tree concept is used to represent data and relationship among the data. Here, each child record can have only one parent record. Each parent record can have 0 or then one child record. Records are represented by rectangular box and relationships between records are represented by arcs. હવે જે રેકોર્ડ બેઝડ મોડેલ જે છે એની અંદર ટ્રી કન્સેપ્ટ યુઝ થાય છે. આપણે જ્યારે કોઈ બી ડેટા અવેલેબલ હોય એ ડેટા અને એ ડેટા વચ્ચે રિલેશનશિપ શો કરવા માટે આપણે ટ્રીનો કન્સેપ્ટ જે છે એ યુઝ કરીએ છીએ. ટ્રીની અંદર તમને યાદ હોય તો ડેટા સ્ટ્રક્ચરમાં તમે સ્ટડી કર્યું હશે કે ટ્રીની અંદર એક રૂટ નોડ હોય, રાઈટ, કે જેને આપણે પેરેન્ટ નોડ કહીએ, પછી એના ચાઇલ્ડ નોડ હોય, રાઈટ. અને આ સ્ટ્રક્ચર જે છે આપણે અહીંયા યુઝ કરી શકીએ છીએ. Here, each child record can have only one parent record. કોઈ પણ ચાઇલ્ડ હોય, બરાબર, આપણે ફોર એક્ઝામ્પલ આ ચાઇલ્ડ છે, બરાબર, તો એનો જે છે એક જ પેરેન્ટ રેકોર્ડ હશે, બરાબર. સો આપણે જ્યારે ટ્રી સ્ટ્રક્ચર અહીંયા યુઝ કરશું રેકોર્ડ બેઝડ મોડેલ માટે, એની અંદર કોઈ બી ચાઇલ્ડ માટે એક જ પેરેન્ટ રેકોર્ડ જે છે અવેલેબલ હશે. Each parent record can have 0 or more than one child record. પેરેન્ટ રેકોર્ડ હશે એને કાં તો 0 ચાઇલ્ડ ઓર તો મોર દેન 1 ચાઇલ્ડ હોઈ શકે છે. ફોર એક્ઝામ્પલ, તમે આ પેરેન્ટ કન્સિડર કરો તો ધીસ પેરેન્ટ હેવ 2 ચાઇલ્ડ્સ. હવે જો તમે આ પેરેન્ટ કન્સિડર કરો તો એને 0 ચાઇલ્ડ છે. એવી જ રીતે આપણે આને પેરેન્ટ કન્સિડર કરીએ તો એને 1 ચાઇલ્ડ છે. સો ધ પેરેન્ટ્સ મે હેવ 0 ઓર મોર દેન 1 ચાઇલ્ડ રેકોર્ડ. રેકોર્ડ્સ આર રિપ્રેઝેન્ટેડ બાય રેક્ટેન્ગ્યુલર બોક્સ. હવે જે રેકોર્ડ્સ છે, ડિપાર્ટમેન્ટનું ટેબલ હોય, ડિપાર્ટમેન્ટનો ડેટા હોય તો એના આપણે બે રેકોર્ડ બનાવીએ, નંબર એન્ડ નેમ. ડિપાર્ટમેન્ટની ઇન્ફોર્મેશન કયા ફોર્મમાં હોય તો કે એનું નંબર હોય અને નેમ હોય, તો એને આપણે રેક્ટેન્ગ્યુલર બોક્સમાં શો કરીએ છીએ. Then the relationship between records are represented by
આર્ક્સ, બરાબર. આપણે આ જે આર્ક્સ જે છે એરોઝ એનો યુઝ કરીએ છીએ રિલેશનશિપ શો કરવા માટે, બરાબર. સો ધીસ ઇઝ વોટ ધ રેકોર્ડ બેઝડ ડેટા મોડેલ. Then we have network data model. Data in a network model are represented by collection of record. જેમ પ્રિવિયસલી આપણે રેકોર્ડ બેઝડ મોડેલની અંદર ફર્સ્ટ હતું હિરાર્ચિકલની અંદર ટ્રી સ્ટ્રક્ચર યુઝ થતું હતું. આની અંદર નેટવર્ક યુઝ થાય છે. બટ જે રેકોર્ડ જે છે એ પ્રિવિયસલી આપણે જેમ રેક્ટેન્ગ્યુલર ફોર્મમાં શો કરતા હતા, બરાબર, એવી જ રીતે આપણે અહીંયા યુઝ કરવાના છે. રેકોર્ડ્સ આર ઓર્ગેનાઇઝડ એઝ અ કલેક્શન ઓફ ગ્રાફ, બરાબર. ડેટા સ્ટ્રક્ચરમાં એક વધારે ટર્મ આવે છે જે કહેવાય છે ગ્રાફ. ગ્રાફ મીન્સ કલેક્શન ઓફ નોડ, એન્ડ કલેક્શન ઓફ નોડ જે છે એજીસ થ્રુ કનેક્ટેડ હોય છે. કોઈ પણ બે નોડ હોય, બરાબર, તો એ બે નોડને એક એજ કનેક્ટ કરે છે, તો આને આપણે ગ્રાફ કહીએ છીએ. ફોર એક્ઝામ્પલ, અહીંયા 3 નોડ છે અને 2 એજીસ છે. હવે ફોર એક્ઝામ્પલ એક નોડ વધે છે એટલે 4 નોડ અને 3 એજીસ. તો ગ્રાફ આ ટાઈપનું હોય છે. નેટવર્ક ડેટા મોડેલની અંદર ગ્રાફ સ્ટ્રક્ચર જે છે ફોલો થાય છે અને નોડને આપણે રેકોર્ડ કહીએ છીએ અને જે રેકોર્ડ હોય છે એ રેક્ટેન્ગ્યુલર ફોર્મમાં હોય છે. કનેક્શન બિટવીન એન ઓનર એન્ડ ઇટ્સ મેમ્બર ઇઝ આઈડેન્ટિફાય બાય લિંક. આજે આપણે કનેક્શન કીધી ને, એજ, ગ્રાફની અંદર જે એજ હોય છે એ અહીંયા આપણે કનેક્શન લિંક કહીએ છીએ. તો એ જે કનેક્શન બતાવવા માટે આપણે યુઝ કરીએ છીએ એ છે લિંક. ફોર એક્ઝામ્પલ, આ રેકોર્ડ છે અને આ રેકોર્ડ, એને આપણે કનેક્ટ કરવા માટે લિંકનો યુઝ કરીએ છીએ. હવે સપોઝ આ ઓનર હોય અને આ એનો મેમ્બર હોય, તો એને કનેક્ટ કરવા માટે આપણે લિંકનો યુઝ કરીએ છીએ, રાઈટ. મેમ્બર્સ કેન અપિયર ઇન મોર દેન વન સેટ, thus can have several owners, so many to many relationship is possible. જ્યારે કોઈ પણ રેકોર્ડ હોય એને મોર દેન વન ઓનર હોય તો એને આપણે વન ટુ મેની રિલેશનશિપ કહીએ છીએ. ફોર એક્ઝામ્પલ, આ ફેકલ્ટીઝ છે, બરાબર. તો ફેકલ્ટીઝના તમે જોઈ શકો છો 3 ઓનર્સ છે: ડિપાર્ટમેન્ટ, કોર્સિસ એન્ડ સ્ટુડન્ટ, રાઈટ. તો આને આપણે વન ટુ મેની રિલેશન અથવા મેની ટુ મેની રિલેશન, બધા જ રેકોર્ડને બીજા બધા સાથે કનેક્શન હોય, બધા જ રેકોર્ડ એવા હોય આપણી પાસે કે જેનું મોર દેન વન સાથે રિલેશન હોય, તો એને આપણે મેની ટુ મેની રિલેશનશિપ કહીએ છીએ. કોઈ પણ એક રેકોર્ડ હોય અને એનું બીજા 4 રેકોર્ડ સાથે રિલેશન હોય તો એને આપણે વન ટુ મેની કહીએ. અહીંયા આપણે જેટલા પણ રેકોર્ડ છે એનું મોર દેન વન સાથે રિલેશન છે. ફોર એક્ઝામ્પલ, એક ડિપાર્ટમેન્ટ છે, એમાં મોર દેન વન કોર્સ હોઈ શકે છે અને મોર દેન વન સ્ટુડન્ટ હોઈ શકે છે, રાઈટ. અને મોર દેન વન ફેકલ્ટીઝ છે મોર દેન વન સાથે કનેક્ટેડ. સો મેની ટુ મેની રિલેશનશિપ. સો ધીસ ઇઝ વોટ ધ નેટવર્ક ડેટા મોડેલ. એની અંદર કોઈ પેરેન્ટ ચાઇલ્ડ નથી. જેમ ટ્રી સ્ટ્રક્ચરની અંદર એક રૂટ નોડ હોય છે, અહીંયા એવું રૂટ નોડ નથી. અહીંયા એક ગ્રાફ સ્ટ્રક્ચર ટાઈપ હોય છે કે જેની અંદર રેક્ટેન્ગ્યુલર ફોર્મમાં રેકોર્ડ્સ હોય છે અને કનેક્શન માટે લિંક્સ અવેલેબલ હોય છે. એન્ડ કોઈ પણ એક રેકોર્ડ હોય અને મોર દેન વન ઓનર હોઈ શકે છે, જેને મેની ટુ મેની રિલેશનશિપ આપણે હોઈ શકે છે કે પોસિબલી આની અંદર હોઈ શકે છે અને ના પણ હોય. And in record based data model, then we have relationship model. The third is relation model. Relation model જે છે that describes a database as a collection of tables to represent data and relationship. આપણે જે પ્રિવિયસલી ડેટા હતો, બરાબર, કે જેને આપણે રેકોર્ડ રેક્ટેન્ગ્યુલર બોક્સમાં ડિસ્પ્લે કરતા હતા, એ ડેટા હવે આપણે ટેબલના ફોર્મમાં જે છે રેપ્રેઝન્ટ કરવાનો છે. ઇચ ટેબલ ઇઝ અ રિલેશન. એને આપણે એઝ અ રિલેશન આઈડેન્ટિફાય કરશું. કોઈ પણ ટેબલ હશે એને આપણે રિલેશન કહેશું. Each relation has a number of columns representing the attribute of relation. એની અંદર કોલમ્સ હશે અને એ કોલમને આપણે શું કહેશું કે એ ટેબલના એટ્રીબ્યુટ્સ છે, રાઈટ. ઇચ કોલમ ઓફ અ ટેબલ ઇઝ રિપ્રેઝેન્ટેડ બાય ધ એટ્રીબ્યુટ, બરાબર. એ એટ્રીબ્યુટ જે છે એ શો કરે છે. ઇચ એટ્રીબ્યુટ્સ વેલ્યુ ઇઝ ડ્રોવન ફ્રોમ અ સેટ ઓફ વેલ્યુ નોન એઝ ડોમેન. અને એ એટ્રીબ્યુટની જે વેલ્યુ હશે
બરાબર, જે ટેબલની અંદર રોઝ ફિલ થશે એ જે એટ્રીબ્યુટની વેલ્યુઝ હશે એ ડોમેનમાંથી લેવામાં આવશે. બરાબર, જેને આપણે ડોમેન કહીએ છીએ કે જ્યાંથી આપણે વેલ્યુ જે છે લેવાની છે. Each domain can have unlimited number of rows called tuples. બરાબર, જે ડોમેન જે છે કે જ્યાંથી આપણે ડેટા લેવાનો છે એ ડોમેનની અંદર અનલિમિટેડ નંબર ઓફ રોઝ હોઈ શકે છે કે જેને આપણે ટપલ્સ કહીશું. રાઈટ, અહીંયા ટેબલને શું કહીએ છીએ તો કે રિલેશન. બરાબર, અને રોઝ માટે કયો વર્ડ યુઝ કર્યો છે? ટપલ્સ. ઇચ ટપલ શુડ બી યુનિક ઇન અ રિલેશન. જે ટેબલની અંદર રોઝ ફિલ થાય છે, બરાબર, તો ઇચ એન્ડ એવરી જે રો ઓર તો વી કેન સે ધી ટપલ શુડ હેવ અ યુનિક ઇન અ રિલેશન. એમાં યુનિક ટપલ્સ જ હોવી જોઈએ. એક્ઝામ્પલમાં આપણે જોઈ શકીએ કે પ્રીવિયસ જે આપણે ખાલી આપણે રેક્ટેન્ગ્યુલર બોક્સમાં બતાવતા કે ડિપાર્ટમેન્ટની અંદર નંબર અને નેમ છે, ફેકલ્ટીસની અંદર આઈડી નેમ ને આટલા રેકોર્ડ્સ છે, દેન કોર્સિસ એન્ડ સ્ટુડન્ટ્સ, એ બધા વચ્ચેનું અહીંયા રિલેશન બતાવેલું છે. આને રિલેશન કહેવાય છે ટેબલને. રાઈટ, અને એની અંદર આપણે જે ડેટા ફિલ કરીએ છીએ એને કહેવાય છે ટપલ્સ ઓર રોઝ. અને આ જે છે નંબર અને નેમ એને કહેવાશે એટ્રીબ્યુટ. એટ્રીબ્યુટની જે વેલ્યુઝ, બરાબર, એ વેલ્યુઝ ભેગી થશે એને કહેવાશે ટપલ. સો ધીસ ઇઝ વોટ ધ રિલેશન મોડેલ. બરાબર, કે ટેબલ જે છે એ ફોર્મમાં આપણે ડેટાને અરેન્જ કરીએ છીએ અને ટેબલ ઇઝ નોન એઝ રિલેશન એન્ડ ધ રોઝ ઓફ ટેબલ્સ આર નોન એઝ tuples. This is what the relation model. So after this record based model, then we will have the object oriented models, means the object based data model.
In object-based data model, first we have the entity relationship model. Entity refers to a real-world object that is different from another object. આપણે એન્ટિટી જે છે એ રિયલ વર્લ્ડમાંથી કોઈ પણ ઓબ્જેક્ટ હોઈ શકે છે કે જે બીજા કરતાં ડિફરન્ટ હોય. ફોર એક્ઝામ્પલ ડિપાર્ટમેન્ટ છે તો એ એન્ટિટી એમ્પ્લોય કરતાં ડિફરન્ટ છે. એન્ટિટી હેઝ અ સેટ ઓફ પ્રોપર્ટીઝ નોન એઝ એટ્રીબ્યુટ. આપણે જ્યારે પ્રીવિયસમાં ટેબલ ક્રિએટ કરતા હતા તો એના એટ્રીબ્યુટ્સ હતા. એવી જ રીતે અહીંયા એન્ટિટીના જે પ્રોપર્ટીઝ હશે એને શું કહેવાશે? એટ્રીબ્યુટ. ફોર એક્ઝામ્પલ ડિપાર્ટમેન્ટના બે પ્રોપર્ટીઝ છે આઈડી એન્ડ નેમ, તો એને આપણે એટ્રીબ્યુટ કહીશું. અ કલેક્શન ઓફ સેમ કાઇન્ડ ઓફ એન્ટિટી ઇઝ કોલ્ડ એન્ટિટી સેટ. સેમ એન્ટિટી હોય બરાબર, તો એનું જ્યારે આપણે કલેક્શન બનાવીએ તો એને શું કહેવાશે? એન્ટિટી સેટ. રિલેશનશિપ રેફર્સ ટુ ધ એસોસિએશન બિટવીન એન્ટિટીઝ. આપણે જેમ પ્રિવિયસલી રિલેશન વચ્ચે ઓર તો ટેબલ વચ્ચે જે રિલેશન હતું એવી જ રીતે અહીંયા આપણે જે એન્ટિટી રહેશું એની વચ્ચે પણ રિલેશન હશે કે જેને આપણે એસોસિએશન કહેશું. અ કલેક્શન ઓફ અ સેમ કાઇન્ડ ઓફ રિલેશનશિપ ઇઝ કોલ્ડ રિલેશનશિપ સેટ. જ્યારે આપણે સેમ કાઇન્ડ ઓફ રિલેશનશિપ જે છે કલેક્ટ કરશું તો એને શું કહેશું? રિલેશનશિપ સેટ. જેવી રીતે એન્ટિટી સેટ છે એવી જ રીતે આપણી પાસે રિલેશનશિપ સેટ પણ બની શકે. ફોર એક્ઝામ્પલ વેરિયસ એન્ટિટીઝ હોય બરાબર, અને એની અંદર જ્યારે સેમ એન્ટિટી હોય તો એનું કલેક્શન કરીને આપણે એન્ટિટી સેટ બનાવી શકીએ. એવી જ રીતે રિલેશન્સ પણ મોર દેન વન રિલેશનશિપ સેમ હોય તો એને કલેક્ટ કરીને આપણે રિલેશનશિપ સેટ જે છે એ બનાવી શકીએ. અહીંયા તમે ડાયાગ્રામમાં જોઈ શકો છો કે ઈઆર ડાયાગ્રામ જેવું તમને દેખાશે. ઈઆર ડાયાગ્રામ મીન્સ એન્ટિટી રિલેશનશિપ ડાયાગ્રામ. તો એવી જ રીતે જ્યારે તમે એન્ટિટી આઈડેન્ટિફાય કરી લો, જેમ કે આપણે પ્રિવિયસલી ટેબલ આઈડેન્ટિફાય કર્યા હતા એવી રીતે આપણે એન્ટિટી આઈડેન્ટિફાય કરી લઈએ. ફોર એક્ઝામ્પલ ડિપાર્ટમેન્ટ છે અને એમ્પ્લોય, એના એટ્રીબ્યુટ્સ જે છે ફોર એક્ઝામ્પલ અહીંયા આઈડી અને નેમ છે, એવી જ રીતે એમ્પ્લોયના આઈડી અને નેમ છે. એની બંને વચ્ચેની રિલેશનશિપ છે હેઝ. અ ડિપાર્ટમેન્ટ હેઝ ધ એમ્પ્લોય બરાબર. પછી આ જે છે રિલેશનશિપ છે એ 1 to many હોઈ શકે, મેની ટુ મેની હોઈ શકે, રાઈટ. તો એવી રીતે જે છે આ જે છે એન્ટિટી રિલેશનશિપ મોડેલ છે. આપણે જ્યારે ડેટાને અરેન્જ કરવો હોય, વેન એવર યુ આર હેવિંગ ધ કલેક્શન ઓફ ડેટા, યુ વોન્ટ ટુ અરેન્જ ધ ડેટા in the entity relationship model, then you have to identify the various entity and the properties of the entity. બરાબર, આપણે એન્ટિટી બરાબર કે વેરિયસ એન્ટિટી જેમ આપણે પ્રિવિયસલી રિલેશન ફાઇન કરતા હતા એવી જ રીતે આપણે એન્ટિટી ફાઇન કરવાની છે અને એના આપણે એટ્રીબ્યુટ્સ ફાઇન કરવાના છે. આફ્ટર ધીસ entity relationship model, in object based data model we have another model which is the object oriented data model. This model is based on collection of object. પ્રિવિયસલી આપણે એન્ટિટી કલેક્ટ કરતા હતા બરાબર, કે છે કે આપણે ખાલી ડિફરન્શિએટ કરી શકીએ બીજા કોઈ એન્ટિટી સાથે. અહીંયા આપણે વેરિયસ ઓબ્જેક્ટ આઈડેન્ટિફાય કરશું અને આ ઓબ્જેક્ટનું કલેક્શનથી આપણે મોડેલ ક્રિએટ કરશું. An object body consists of a data as well as method. એની અંદર જે ઓબ્જેક્ટ હશે એની પ્રોપર્ટીઝ પણ હશે, મીન્સ કે એટ્રીબ્યુટ્સ પણ હશે, સાથે સાથે એનું બિહેવિયર એટલે કે મેથડ્સ પણ હશે. The object that contains some type of data and the same type of function are grouped together as a class. વેરિયસ ઓબ્જેક્ટ્સ હશે બરાબર, એ જો સિમિલર હશે એની પ્રોપર્ટીઝ અને એનું બિહેવિયર જો સિમિલર હશે તો એને આપણે શું કહીશું? ક્લાસ. ધીસ મોડેલ ઇઝ represented by UML ક્લાસ ડાયાગ્રામ બરાબર. આને આપણે જ્યારે મોડેલ બનાવવું હોય વિચ ઇઝ ધ ઓબ્જેક્ટ ઓરિએન્ટેડ ડેટા મોડેલ, તો એ જે છે એનો આપણે UML ક્લાસ ડાયાગ્રામનો યુઝ કરી આ જે ક્લાસ મોડેલ જે છે એ આપણે બનાવી શકીએ છીએ, જેને આપણે ઓબ્જેક્ટ ઓરિએન્ટેડ ડેટા મોડેલ કહીએ છીએ. યુ કેન સી હિયર ધ ઓબ્જેક્ટ ઓરિએન્ટેડ ડેટા મોડેલ. યુ કેન સી ધ વેરિયસ ક્લાસીસ, ફોર એક્ઝામ્પલ બોક્સ, લિંક, સિલેક્શન, બફર, શીટ, ડ્રોઈંગ ફાઇલ. તો આ બધા જે છે એ ક્લાસીસ છે. એની અંદર તમે જોઈ શકો છો ક્લાસીસની અંદર ધીસ આર એટ્રીબ્યુટ્સ ઓર પ્રોપર્ટીઝ.
આપણે જે ક્લાસમાં વેરિયેબલ કહીએ છીએ એ છે આ વસ્તુ કે એની પ્રોપર્ટીઝ ઓર એટ્રીબ્યુટ્સ. પછી ક્લાસની અંદર આપણે જે ફંક્શન બનાવી છે, C++ની વાત કરું છું. C++માં ક્લાસ અને ઓબ્જેક્ટ આવે છે. તો ક્લાસની અંદર વેરિયેબલ હોય તો એ જે છે આ વેરિયેબલ, બરાબર. અને એની અંદર તમે જે ફંક્શન બનાવો છો મેથડ, બરાબર. તો ધીસ આર ધ બિહેવિયર ઓર વી કેન સે ધ ફંક્શન્સ ઓર મેથડ્સ. તો આવી રીતે જે છે આપણે ક્લાસ ડાયાગ્રામ બનાવ્યો છે. આ જે છે આપણે રિલેશનશિપ બતાવી છે એની વચ્ચે, બરાબર. ડિફરન્ટ ટાઈપની રિલેશનશિપ્સ બતાવી છે. 1 to many છે, many to 1 છે, પછી એસોસિએશન પણ બતાવ્યું છે, રાઈટ. સો ધીસ ઇઝ વોટ ધ પ્યોરલી ક્લાસ બેઝડ model, which is known as the object oriented data model. After this object oriented data model, we will have the third type of data model, which is the physical model. Physical data models are used for a higher level description of storage structure and access mechanism. બરાબર. એ શેના માટે યુઝ થાય છે? તો કે હાયર લેવલ ડિસ્ક્રિપ્શન ઓર આપણે જે સ્ટોરેજ સ્ટ્રક્ચર ડેટાબેઝ માટે યુઝ થાય છે એનું હાયર લેવલનું ડિસ્ક્રિપ્શન અથવા એક્સેસ મિકેનિઝમ જે છે આપણે એમાં એડ કરવાની હોય ત્યારે આપણે ફિઝિકલ મોડેલ જે છે યુઝ કરીએ છીએ. ધે ડિસ્ક્રાઇબ હાઉ ડેટા ઇઝ સ્ટોર્ડ ઇન ડેટાબેઝ. એની અંદર ડેટાબેઝની અંદર ડેટા કેવી રીતે સ્ટોર થાય છે એનું ડિસ્ક્રિપ્શન હોય છે. This is the physical data model, which is the actual data model, the how we are storing the data. એટલે હાયર લેવલ ડિસ્ક્રિપ્શન જે છે, પ્રીવિયસલી ડિસ્ક્રિપ્શન હતું, બરાબર, એ ડાયાગ્રામમાં આપણે રિપ્રેઝેન્ટ કરતા હતા. પણ આ જે ડિસ્ક્રિપ્શન જે છે એકચ્યુઅલ ડેટાબેઝનું ડિસ્ક્રિપ્શન છે, જેને આપણે ફિઝિકલ ડેટા મોડેલ કહીએ છીએ. આફ્ટર ધ ડેટા મોડલ્સ વી વિલ હેવ ધ ટાઈપ્સ ઓફ ડેટાબેઝ સિસ્ટમ. આપણે ડેટાબેઝ સિસ્ટમ જે યુઝ કરીએ છીએ, ડેટાબેઝ કોઈ પણ એપ્લિકેશન હોય એના માટે જે ડેટાબેઝ સિસ્ટમ યુઝ કરીએ છીએ, તો એ જે છે કેવા ટાઈપની હોય છે? એના 4 ટાઈપ્સ છે. સેન્ટ્રલાઇઝ છે, પેરેલલ છે, ક્લાયન્ટ સર્વર છે, ડિસ્ટ્રીબ્યુટેડ. વી વિલ સી ઓલ ધીસ ટાઈપ ઓફ ડેટાબેઝ વન બાય વન. ફર્સ્ટ વી હેવ ધ centralized data system. It consists of single database server and the multiple users connected to a server. આની અંદર જે છે ડેટાબેઝ સિસ્ટમ જે છે સેન્ટરમાં હોય છે અને વેરિયસ યુઝર્સ જે છે એને એક્સેસ કરે છે. ડેટાબેઝ ઇઝ કેપ્ટ એટ અ સિંગલ ફિઝિકલ લોકેશન. એ કોઈ ફિઝિકલ લોકેશન ઉપર આપણે એક્ઝિસ્ટિંગમાં મૂકવામાં આવે છે. ડિફરન્ટ યુઝર્સ કેન એક્સેસ ધીસ ડેટાબેઝ ફ્રોમ ધ લોકલ મશીન ઓર ફ્રોમ ધ રિમોટ મશીન. વેરિયસ યુઝર્સને જ્યારે આ ડેટાની રિક્વાયરમેન્ટ હોય ત્યારે એ કોઈપણ વેરિયસ મશીન્સ થ્રુ આ ડેટાબેઝને છે એક્સેસ કરી શકે છે. મેનેજમેન્ટ ઓફ ધ સિસ્ટમ એન્ડ ડેટા આર કંટ્રોલ્ડ સેન્ટ્રલી. ડેટાનું મેનેજમેન્ટ હોય કે પછી યુઝર જે ડેટા એક્સેસ કરે છે એ બધું મેનેજમેન્ટ જે છે અહીંથી સેન્ટ્રલી કરવામાં આવે છે. Then we have the advantages and disadvantages of this type of system. This is very easy, right, to perform the various operation because it is centralized. Every database operations are quite similar. Security in terms of authorization. કોઈપણ યુઝર્સ પાસે જો ઓથોરિટી હશે તો જ એ ડેટા જે છે એક્સેસ કરી શકશે. Disadvantage: when the central system goes down, no one can access the data. જ્યારે સેન્ટ્રલ સિસ્ટમ જ ડાઉન થઈ જાય ત્યારે કોઈ પણ આ ડેટાને એક્સેસ કરી શકશે નહીં. ઓલ ટર્મિનલ્સ મસ્ટ બી કનેક્ટેડ વિથ ધ સેન્ટ્રલ કમ્પ્યુટર. બધા જ યુનિટ્સ જે છે કમ્પલસરી સેન્ટ્રલ યુનિટ સાથે કનેક્ટેડ હોવા જોઈએ જો એને ડેટાનો એક્સેસ કરવો હોય તો. કોસ્ટલી ટુ ડેવલપ, બરાબર, બિકોઝ આની અંદર તમારે જેટલા કનેક્શન એસ્ટાબ્લિશ કરવા હોય એટલા તમારે કનેક્શન જે છે એ પ્રોવાઈડ કરવા પડે. પ્લસમાં બધું જ મેનેજમેન્ટ જે છે એ સેન્ટ્રલ લેવલે આપણે કરવું પડે. આફ્ટર ધીસ centralized database system, we will have the parallel database system. This consists of a multiple central processing units and the data storage disk in parallel. આની અંદર જે ડિસ્ક સ્ટોરેજ જે છે મલ્ટિપલ હોય છે, બરાબર, કે જે પેરેલલી વર્ક કરે છે. હિયર અ ડેટાબેઝ ઇઝ કેપ્ટ ઇન અ મલ્ટિપલ ડિસ્ક. જે ડેટાબેઝ જે છે એ મલ્ટિપલ ડિસ્કમાં અવેલેબલ હોય છે. It is used in an application that have to process large number of transaction per second.
આ જે છે આપણે એવી જગ્યાએ યુઝ કરવાનું હોય છે કે જેની અંદર પર સેકન્ડે ઘણા બધા ટ્રાન્ઝેક્શન જે છે અપ્લાય કરવામાં આવે છે. ડિફરન્ટ આર્કિટેક્ચર કેન બી યુઝડ સચ એઝ શેર્ડ મેમરી, શેર્ડ ડેટા સ્ટોરેજ, ડિસ્ક એક્સેટ્રા. જ્યારે આપણે પેરેલલ ટાઈપની ડેટાબેઝ સિસ્ટમ એસ્ટાબ્લિશ કરવી હોય તો એની અંદર આપણે શેર્ડ મેમરી યુઝ કરી શકીએ છીએ ઓર તો શેર્ડ ડેટા સ્ટોરેજ. આ વેરિયસ ટાઈપ્સ છે પેરેલલ સિસ્ટમ અચીવ કરવા માટે. કાં તો તમે મેમરી શેર કરી શકો, કાં તો ડિસ્ક સ્ટોરેજ જે છે એ તમે શેર કરી શકો. અહીં તમે જોઈ શકો છો આ જે ડેટાબેઝ જે છે એના માટે વેરિયસ પ્રોસેસર્સ અવેલેબલ છે. ડેટા અહીંયા બધી જગ્યાએ અવેલેબલ હોય છે અને અહીંયા મેમરી ઓર તો સ્ટોરેજ ડિસ્ક જે છે એ શેરિંગમાં હોય છે. રાઈટ. સો ધીસ ઇઝ વોટ ધ પેરેલલ ડેટાબેઝ સિસ્ટમ, કે જેની અંદર મલ્ટિપલ સેન્ટ્રલ પ્રોસેસિંગ યુનિટ્સ યુઝ કરવામાં આવે છે અને ડેટા ડિસ્ક જે છે પેરેલલમાં યુઝ કરવામાં આવે છે. આ જે ડેટા જે છે મલ્ટિપલ ડિસ્કમાં આપણે અવેલેબલ કરીએ છીએ કે જેથી કરીને પ્રોસેસર જે છે ફાસ્ટ એક્સેસ કરી શકે. Then the advantages of this system is response time is very high. Then the system is able to process complex query. બરાબર, જેને જેટલો પણ ટાઈમ રિક્વાયર્ડ હોય ઇઝીલી લઈ શકે છે. બિકોઝ એ જ્યારે યુઝ કરતું હોય છે તો બીજા યુઝર્સને જ્યારે રિક્વાયરમેન્ટ હશે તો બીજો પ્રોસેસર જે છે એની રિક્વેસ્ટ સર્વ કરશે. ડિસએડવાન્ટેજીસ ઓફ ધીસ સિસ્ટમ ઇઝ નેટવર્કિંગ કોસ્ટ આર વેરી હાઈ. બરાબર, અહીંયા જે આપણે મોર દેન વન પ્રોસેસર યુઝ કરીએ છીએ તો એનું નેટવર્ક ક્રિએટ કરવા માટેની જે કોસ્ટ હશે એ હાઈ હશે. મેનેજમેન્ટ ઓફ શેર્ડ રિસોર્સિસ બીકમ્સ વેરી હાઈ. જ્યારે મેમરી ઓર ડિસ્ક શેરિંગ થતી હોય ત્યારે એનું મેનેજમેન્ટ જે છે એ થોડુંક ટફ થઈ જાય છે. બિકોઝ એક યુઝરે શેર મેમરી એક્સેસ કરતો હોય તો બીજા યુઝરે જે છે વેઇટ કરવું પડે અને જે મેનેજમેન્ટ જે છે દેટ ઇઝ વેરી હાઈ ટુ મેન્ટેન. After this parallel database system, we have the client server database system. It contains two components, client and server. Application program means client and the database software is server side. Client requests data from server as per the requirement. આની અંદર જે છે ક્લાયન્ટ સર્વરની સ્ટ્રક્ચર ફોલો થાય છે. વચ્ચે સર્વર હોય છે અને અહીંયા વેરિયસ ક્લાયન્ટ્સ હોય છે. બરાબર, જ્યારે પણ ક્લાયન્ટને ડેટાની રિક્વાયરમેન્ટ હોય એ રિક્વેસ્ટ સેન્ડ કરે છે સર્વરને અને સર્વર જે છે એની રિક્વેસ્ટ પ્રોસેસ કરી અને ડેટા જે છે રિસ્પોન્સમાં આપે છે. એટલે રિક્વેસ્ટનો રિસ્પોન્સ આપે છે મીન્સ કે એને સર્વ કરે છે. એટલા માટે સર્વરને શું કહેવાય છે? સર્વર. બિકોઝ ઇટ સર્વ ટુ ધી રિક્વેસ્ટ ટુ ધી ક્લાયન્ટ. બરાબર, તો આ જે આર્કિટેક્ચર જે છે જેને ક્લાયન્ટ સર્વર આર્કિટેક્ચર કહે છે, ક્લાયન્ટ સર્વર ડેટાબેઝ સિસ્ટમ. The advantages of this system is flexible compared to centralized database system. બરાબર, આ જે પ્રીવિયસ આપણે સેન્ટ્રલાઇઝ સિસ્ટમ છે એના કરતાં ક્વાઇટ ફ્લેક્સિબલ છે બિકોઝ આમાં રિક્વેસ્ટ રિસ્પોન્સ પ્રોટોકોલ યુઝ થાય છે. બેટર રિસ્પોન્સ ટાઈમ કમ્પેર ટુ સેન્ટ્રલાઇઝડ. સર્વર કન્ટેન્સ બિઝનેસ લોજિક. એની અંદર બિઝનેસ લોજિક હોય છે કે કઈ રીતે રિક્વેસ્ટને રિસ્પોન્સ આપવો. ધ કોસ્ટ ઇઝ વેરી હાઈ. ધીસ ઇઝ ધ ડિસએડવાન્ટેજ. સિક્યુરિટી નીડ્સ ટુ બી ઇમ્પ્લિમેન્ટેડ ઇન ધ બેટર વે. સર્વર સાઇડ જે છે આપણે બેટર સિક્યુરિટી ઇમ્પ્લિમેન્ટ કરવી પડે છે કે જેથી કરીને ડેટા જે છે આપણે સિક્યોરલી સેવ કરી શકીએ. આફ્ટર ધીસ ક્લાયન્ટ સર્વર ડેટાબેઝ સિસ્ટમ we will have the distributed data system. The database is distributed over the different computers. આપણે પેરેલલની અંદર વેરિયસ પ્રોસેસિંગ યુનિટ યુઝ કરતા હતા ડેટાને એક્સેસ કરવા માટે. હવે આપણે ડેટા જે છે એને જ ડિવાઈડ કરી દઈશું ડિફરન્ટ કમ્પ્યુટર્સની અંદર. An application can operate on the data which is spread across the multiple databases in different computers. એપ્લિકેશન જે છે કોઈ તમારી સિંગલ એપ્લિકેશન હશે કે જે મલ્ટિપલ રિસોર્સથી ડેટા જે છે તમને ફેચ કરી આપશે. Each machine can have data and application of its own. જે કંઈ પણ મશીન્સ જે છે કે જેને ડેટા એક્સેસ કરવો હોય એની પાસે આ એપ્લિકેશન જે છે અવેલેબલ હશે કે જે આ વેરિયસ ડિસ્ટ્રીબ્યુટેડ ડેટા જે છે એમાંથી તમને તમારો રિક્વાયર્ડ ડેટા જે છે ફેચ કરીને આપે. Each machine can act as a server as well as client.
જે કાંઈ પણ મશીન જે છે એ એઝ અ ક્લાયન્ટ અને સર્વર તરીકે પણ વર્ક કરશે. એને જ્યારે ડેટાની રિક્વાયરમેન્ટ હશે તો એ બીજા પાસેથી રિક્વેસ્ટ કરી એ ડેટા ફેચ કરશે. અને જ્યારે બીજાને રિક્વાયરમેન્ટ હશે ત્યારે એ એની પાસે રહેલો ડેટા જે છે એને સર્વ કરશે, મીન્સ કે એને ડેટા આપશે. મીન્સ ઇચ મશીન કેન વર્ક એઝ અ સર્વર એઝ વેલ એઝ ક્લાયન્ટ. Let's see the advantages. That provides a better performance and provides high throughput. આઉટપુટ જે એનું હશે એ હાઈ હશે. રિકવરી ફ્રોમ ફેલર ઇઝ મોર કોમ્પ્લેક્સ. બરાબર, જે આપણે ફેલર આવી જાય છે એમાંથી રિકવરી લઈ આવી એ જે છે થોડુંક કોમ્પ્લેક્સ છે. બિકોઝ આપણે ડેટા જે છે મલ્ટિપલ પ્લેસ ઉપર ડિવાઈડ કરી દીધો છે, તો એને આઈડેન્ટિફાય કરવું, રિકવરી કરવી, દેટ ઇઝ અ કોમ્પ્લેક્સ ટાસ્ક. ડેટાબેઝ ડિઝાઇન ઇઝ મોર કોમ્પ્લેક્સ. આપણે આ ટાઈપનો જે ડેટાબેઝ ડિઝાઇન કરવો હોય કે જે તમે મલ્ટિપલ લોકેશન્સ ઉપર મૂકી શકો એવો ડેટાબેઝ ડિઝાઇન કરવો એ જે છે ક્વાઇટ કોમ્પ્લેક્સ છે. So this was the distributed database system. In today's lecture, we have seen the various types of database system. The first type was the centralized, કે જેની અંદર સેન્ટ્રમમાં ડેટાબેઝ અવેલેબલ હોય છે, જે યુઝરને ડેટાની રિક્વાયરમેન્ટ હોય ત્યાંથી ડિરેક્ટલી એક્સેસ કરે છે. Then the another type was parallel database system, જેની અંદર મોર દેન વન પ્રોસેસર યુનિટ હોય છે અને જે કોમન શેર્ડ મેમરી અથવા સ્ટોરેજ ડિસ્કનો યુઝ કરે છે ડેટા ફેચ કરવા માટે. દેન ધ થર્ડ વોઝ અ ક્લાયન્ટ સર્વર. બરાબર, સર્વર સાઇડ ડેટા અવેલેબલ હોય છે, જે ક્લાયન્ટને જે ડેટાની રિક્વાયરમેન્ટ હોય એ રિક્વેસ્ટ કરી ડેટા જે છે ફેચ કરી શકે છે. દેન વી વિલ હેવ ધ ડિસ્ટ્રીબ્યુટેડ ડેટાબેઝ સિસ્ટમ, જેની અંદર ડેટા જે છે એ જ ડિવાઈડ કરી દેવામાં આવે છે. કોઈ એક એપ્લિકેશન હોય છે જેનો યુઝ કરીને તમે બધી જગ્યાએથી ડેટા જે છે ફેચ કરી શકો છો. બિફોર દેટ વી હેવ સીન ધ વેરિયસ ટાઈપ્સ ઓફ મોડેલ ફોર ધી ડેટાબેઝ. આપણે વેરિયસ ડેટાબેઝ મોડેલ્સ જોયા હતા, તેની અંદર 3 ટાઈપ્સ મોડેલ વર ધેર. ફર્સ્ટ વોઝ અ રેકોર્ડ બેઝડ ડેટા મોડેલ, દેન ઓબ્જેક્ટ બેઝડ એન્ડ ફિઝિકલ ડેટા મોડેલ. ફર્સ્ટ હતું હિરાર્ચિકલ, કે જેની અંદર આપણે ટ્રી સ્ટ્રક્ચર યુઝ કરીએ છીએ. અનધર વોઝ નેટવર્ક મોડેલ, કે જેની અંદર આપણે ગ્રાફ ટાઈપ યુઝ કરીએ છીએ. એન્ડ થર્ડ વોઝ રિલેશન, કે જેની અંદર આપણે ટેબલ ફોર્મમાં ડેટા અરેન્જ કરીએ છીએ. દેન ધેર વોઝ અ એન્ટિટી રિલેશન મોડેલ, જેની અંદર આપણે એન્ટિટી અને એના એટ્રીબ્યુટ્સ જે મોડેલ બનાવીએ છીએ. દેન વી હેડ ધ ઓબ્જેક્ટ ઓરિએન્ટેડ મોડેલ, કે જેની અંદર આપણે વેરિયસ કલેક્શન ઓફ ઓબ્જેક્ટ્સના ક્લાસ બનાવીએ છીએ અને ક્લાસ વચ્ચે જે છે રિલેશનશિપ જે છે એ શો કરીએ છીએ. દેન વી હેવ સીન ધ એકચ્યુઅલ ફિઝિકલ ડેટા મોડેલ, કે જેની અંદર હાયર લેવલ ડિસ્ક્રિપ્શન હોય છે ડેટા સ્ટોરેજનું, એ આપણે રેપ્રેઝન્ટ કરીએ છીએ અને એ જે છે ડેટા કેવી રીતે સ્ટોર થાય છે એ ડિસ્ક્રાઇબ કરે છે. સો ધીસ વોઝ ઓલ અબાઉટ ધ યુનિટ 3 about the database system architecture. In this, we have covered all these topics about the database system architecture. The important concept is the 3-tier architecture, right? And further, we have seen the components of DBMS, means the structure of database system. And then we have seen the various types of data models. And further, we have seen the types of database system. So, this is what the third unit means, the database system architecture. Thank you.